ભેગે કરી લે સબરે સુકાઈ જાય બહુ કડક તૂટવા માંડે ભેગા કરી ડબ્બામાં ભરી દે પછી લૂછી હાઈ જાય આ રામના ભેગા કરી જે મુકાઈને ભેગા કરી લૂછવા તો પડે લૂછી નહીં તો ના એટલે ઈ જ વાત અમે અમને કેવા તમને મતલબ પછી બટાઈ જાય હા તમે લોહીછા વગર ભેગા કરીને થપ્પી મૂકી દો ને પેકિંગમાં તો પછી બાટ બેહી જાય બે હા અમે બપોર ભણાઈ જાય બધા પછી હાઈ નિરાતે લૂછી નાખી લૂછવા જરૂરી છે ખાલી વણી વણી રાખે દે પછી લૂઈ થાય છે શેરીમાં બધી વણે છે જાણ તો કરતો જરા હજી તો આપણે આ શરૂઆત કરી છે હજી કોઈને કઈ કીધું નથી આ પેલું તમારી પાસે આ બધું કરાવ્યું પેલા તમે બધાય આનો બધો ફીડબેક આપો કેવું લાગે તમને આગળ રાખીને તો ઈ તમારા નીચે રહી અને તમારી રીતે અમને તો કઈ વાંધો નહીં તમને આગળ એટલે રાખો મતલબ કે આપણે તો બધાને જો કામ કરીને પૈસા દેવાના આપણે એવું તો નથી ઓલું ભેજે કરવું પેલા બજારમાં એની કરતા એકવાર આ જોઈ નાખ્યું તમે બધા એમ કીધું હાલે હોય પછી બજાર બધું હવે આખા ગામમાં કોઈ એમ ન કે લોટમાં વાંધો હોય કારણ કે તમે વણતા હોય તમે એકવાર કીધું અમારી એક પ્રશ્ન સોલ્વ થઈ ગયો હવે સ્વાદ બાબતે રહ્યું અહીં આપણે જુદી જુદી જગ્યાએ લઈ પછી એ ગમે તે કઈ તો હાલે બાકી ઓલું કોકને આપણે ગામમાં પહેલે ધે કરીએ પછી રાહ જોવડાવી એ ખોટું કહેવાય કરતા હવે આ બધું આપણે ગમે ત્યારે હાલવું ત્યારે આપણે 15 મહિનામાં ફૂલ ભરતી ચાલુ